ભરૂચ ભાજપમાં રક્ષાસૂત્રનો સ્નેહબંધન 80 થી વધુ બહેનોએ જિલ્લા પ્રમુખને બાંધી છે રાખડી। ભાઈ બહેનના પવિત્ર સ્નેહના પ્રતીક સમાન રક્ષાબંધનના પર્વની ભરૂચ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી। જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદીના નિવાસસ્થાને યોજાયેલા રક્ષાબંધન કાર્યક્રમમાં સંગઠન તથા ચૂંટાયેલી પાંખની 80 થી વધુ બહેનો ઉમટી પડતા સમગ્ર વાતાવરણ ભાઈ બહેનના સ્નેહથી રંગાઈ ગયું હતું। જિલ્લા ભાજપ સંગઠનની મહિલા પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર બહેનોએ પ્રકાશ મોદીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ કુમકુમ તિલક કરી આરતી ઉતારી મોં મીઠું કરાવી રક્ષાસૂત્ર બાંધ્યું હતું। બહેનોએ જિલ્લા ભાજપ સંગઠનના વિકાસ અને પ્રકાશ મોદીના દીર્ઘાયુ અને સ્વચ્છ જીવન માટે શુભેચ્છા પાઠવી હતી। આ પ્રસંગે ભાજપની મહિલા આગેવાનો અને બહેનોએ એકતા તથા પરિવાર ભાવનો સંદેશો આપતા પ્રકાશ મોદીના ધર્મપત્ની બીનાબેનને પણ સ્નેહપૂર્વક રાખડી બાંધી હતી। રક્ષાબંધનના આ પ્રસંગે ભારતીય સંસ્કૃતિની પરંપરા અને સંગઠનના પરિવાર ભાવનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો। જે કે સિંગલ સાથે કેતર મહેતા, ભરૂચ।